ब्रह्माणं विदधाति पूर्वं यो वै वेदांश्च प्रहिणाति तस्मै तं हदेवमात्मबुद्धिप्रकाशं मुमुक्षुर्वै शरणमहं प्रपद्ये। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ नमो ब्रह्मादिभ्यो ब्रह्म विद्या संप्रदाय कर्तृभ्यो वंश ऋषिभ्यो महद्भ्यो नमो गुरुभ्यः सर्वोपप्लवरहितः प्रज्ञान घनः प्रत्यगर्थो ब्रह्मैवाहमस्मि ब्रह्मैवाहमस्मि। ॐ नारायणं पद्मभवं वसिष्ठं शक्तिं च तत्पुत्रपराशरं च व्यासं शुकं गौडपदं महान्तं गोविन्दयोगीन्द्रमथाशिष्यं श्रीशङ्कराचार्यमथाश पद्मपादं च हस्तामलकं च शिष्यम् तन्तोटकं वार्तिककारमन्यान् अस्मद्गुरून् सन्ततमानतोऽस्मि। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यम् केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशा धायिनीम् अम्बत्वामनुसन्दधानि भगवद्गीते भगवद्वेषिणीम् यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः मन्त्रिदिव्यैस्तवैः वेदैस्साङ्गपदक्रमोपनिषदैः वायन्ति यं सामगा ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तन्न विदुःसुरा सुरगणाः देवाय तस्मै नमः। ભગવદ્ગીતા ના 12મા અધ્યાયની ચર્ચા કરવા પર જઈ રહ્યા છીએ। આ અધ્યાયનું નામ છે ભક્તિયોગ। યોગ એટલે જીવાત્માને ઈશ્વર સાથે જોડવાનું સાધન અને યોગ કહેવાય। ભક્તિ જયારે ભગવાન સાથે આપણને જોડવાનું સાધન બને ત્યારે એ સાધનને ભક્તિયોગ કહેવાય। भक्ति एटले भजन, प्रेम पूर्वक भगवान भजन करव। वल्लभाचार्य महाराज के आ भज धातु ने प्रीति प्रत्यय लागो। भज सेवायाम भजन कर सेवा करवी ती एटले प्रेम पूर्वक स्नेह पूर्वक आप स्नेह पूर्वक प्रेम पूर्वक भगवान ने सेवा करवी एना नाम भक्ति। भक्ति में सेवा छे समर्पण छे।
मामेकम शरणम व्रज, पोतानी जातने ईश्वर ने समर्पित करवे। भगवान ने शरणागति होवे अने ए शरणागति ना एटले शरणागति कोने कहेवाय, ज्यां हूँ मारी जातने भगवान ने ईश्वर ने समर्पित करो छु। भगवाने नौ माध्यम कहू, मन मना भव, मद भक्त है, मद व्याजी माम नमस्कुरु। भगवान के मन मना भव, हे अर्जुन तारो मन मना आपे दे, अर्थात तारा मन मा सतत मारू जी चिंतन कर। मद भक्त है, हे अर्जुन तारो हृदय पर मना आपे दे, अर्थात हृदय थी तू मनेज प्रेम कर। मद व्याजी जे की यज्ञ करे, अर्थात जे की कर्म करे, ए पण मारे माटे ज करे। माम नमस्कुरु अने नमस्कार पण मने कर, सर्व रीते मने शरणागत था। बारमा अध्यायमां पण ए वात कहेवामां आवशे। टूंकमां पोतानी जातने संपूर्ण रीते ईश्वर ने समर्पित करवी, एनाम अरनाम भगवान ने भक्ति भजन प्रेम पूर्वक समर्पित करे। अम भक्त्या तुष्यति माधव है, भगवान से कहे भक्त्या तुष्यति, न तो गुण ही महान गुणो हो ये महत्व नहीं, हृदय में भक्तिभाव हो ये महत्व नहीं। प्रहलाद जी भगवान नृसिंह ने स्तुति करता कैसे, क्योंकि विद्वान ब्राह्मण होने बदा बार प्रकार गुण धरावना होनी पास धन हो, उच्च कूल हो, विद्या हो, घणु बधु हो, पण जो एना हृदय में भक्ति ना हो तो एवं ब्राह्मण करता पण एक चंडा जे भगवान ने समर्पित छे ए मारी दृष्टि ए वधारे चढ़ी जातो छे। कारण के ए पोतानो प्राण, पोताना कर्म, पोतानो स्नेह बधु भगवान ने समर्पित करे। आम भक्ति नो बहुज महिमा गावामां आव्यो छे। भले बारमो अध्याय भक्ति योग कहेवातो होय, परंतु भगवद गीता में भक्ति नी चर्चा नो प्रारंभ तो सातमा अध्याय थी ज करवामां आव्यो। भगवद गीता ना 18 अध्याय छे, એમાં આપણે આ પ્રકારના વિભાગ કરી શકીએ કે પહેલા 6 અધ્યાય આત્માના સ્વરૂપનું નિરૂપણ કરે છે અને કર્મયોગનું નિરૂપણ કરે છે, વચ્ચેના 6 અધ્યાય 7-12 વચ્ચેના 6 અધ્યાય છે એ ભક્તિનું નિરૂપણ કરે છે, ભગવાનનું નિરૂપણ કરે છે, ભક્તનું નિરૂપણ કરે છે। આમ ભગવદ ગીતાના વચના 6 અધ્યાયની અંદર ભગવાન, ભક્ત અને ભક્તિ એનું નિરૂપણ છે, અને પછીના અધ્યાયમાં જ્ઞાન એટલે કે આ જીવ અને ઈશ્વરના ઐક્યનું નિરૂપણ છે। એટલે આ ભક્તિનો પ્રારંભની ચર્ચા તો ભગવાને 7મા અધ્યાય કરી કે પહેલા જાણવું જોઈએ કે ભગવાન એટલે કોણ, ઈશ્વર એટલે કોણ, કોને ઈશ્વર કહેવાય। તો ભગવદ ગીતામાં ઈશ્વરનો કે ભગવાન વિશે કયા પ્રકારનો ખ્યાલ છે? 7મા અધ્યાયમાં ભગવાન કે મત્ત પરતરમ નાન્યત કિંચિત અસ્તિ ધનંજય, હે ધનંજય, હે અર્જુન, મારાથી અન્ય કઈ જ નથી, જે કઈ છે તે હું જ છું। બહુ મોટી વાત ભગવાને કરી, બહુ જ મોટી વાત। મત્ત પરતરમ નાન્ય કિંચિત અસ્તિ ધનંજય, મત્ત પરતરમ ન કિંચિત અન્ય અસ્તિ, મારાથી અન્ય, માથી ચડિયાતું, માથી ઉતરતું, માથી અન્ય કશું જ નથી, હું જ સર્વ કઈ છું। એટલે ભગવદ ગીતા કે આપણા શાસ્ત્ર વેદાંત
એ ભગવાનનું કેવું નિરૂપણ કરે છે, જે કહે છે એ ભગવાન જ છે. એ દ્રષ્ટિ જેને પ્રાપ્ત થઈ છે એ ભગવાનનો જ્ઞાની ભક્ત છે. ભગવાન ઈચ્છે કે આપણા જીવનમાં જ્ઞાન અને ભક્તિનો સમન્વય હોય, આપણે સમજપૂર્વક ભગવાનની ભક્તિ કરીએ અને ભક્તિપૂર્વકની સમજ ધરાવીએ. ભક્તિ સિવાયનું જ્ઞાન શુષ્ક છે અને જ્ઞાન સિવાયની ભક્તિ કદાચ આપણને એનું પરિણામ ના આપે. એ સાતમા અધ્યાયમાં ભગવાને પોતાના ચાર પ્રકારના ભક્તોનું વર્ણન કર્યું. ચતુર્વિધા ભજંતે માં જનાઃ સુકૃતિનોર્જુન. અર્જુન સુકૃતિના જનાઃ, સુકૃતિનો એટલે કે સત્કર્મ કરનારા પુણ્યશાળી. સુકૃતિનો જનાઃ આ પુણ્યશાળી મનુષ્ય, મારા ચાર કક્ષા પુણ્યશાળી ભક્તો છે. તેનો અર્થ એ છે કે જે પુણ્યશાળી હોય એના હૃદયમાં જ ભગવાનની ભક્તિનો ઉદય થાય. આ ભગવાન માટે પ્રેમ જન્મવો કોઈ સામાન્ય વસ્તુ નથી. એટલે ભગવાન પ્રત્યેના પ્રેમ અને ભક્તિ કહેવાય. જો કે આપણે તો મોટે ભાગે અમુક પ્રકારના કર્મને ભક્તિ કરતા હોઈએ છીએ, કે સેવા કરતા હોઈએ, પૂજા કરતા હોઈએ, કથા શ્રવણ કરતા હોઈએ, એને આપણે સામાન્ય રીતે ભક્તિ કહીએ છીએ. એ ખરું ના નહીં, પણ એ દ્વારા ખરેખર તો ભગવાન પ્રત્યે આપણા હૃદયમાં પ્રેમ જન્મે. એમ કહેવાય કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુઃ સ્મરણમ પાદ સેવનમ, ભગવાનના ગુણગાનનું શ્રવણ કરવું, ભગવાનના ગુણગાનનું કીર્તન કરવું, એનું સ્મરણ કરવું, એની અર્ચના કરવી વગેરે, આ બધા આપણા હૃદયમાં ભક્તિભાવને જગાવવા માટેના સાધન છે. આપણા હૃદયમાં ભગવાન પ્રત્યે ભક્તિ કેવી રીતે જાગે? અત્યારે ધારો કે મારા હૃદયમાં એવી ખાસ ભક્તિ એવો પ્રેમ છે નહીં, તો કેમ પ્રેમ જગાવવો? તો કહેવામાં આવ્યું કે આ પ્રકારના સાધનનું અનુષ્ઠાન કરવાથી આપણામાં ભગવાન પ્રત્યે પ્રેમ જ. એમાં મહાપ્રભુજીએ તો પછી સેવાને સૌથી વધુ મહત્વ આપ્યું. આમ નવદા ભક્તિમાં અર્ચનમ એટલે ભગવાનની સેવા, એ પણ ભગવાનની એક પ્રકારની ભક્તિ છે. નવધા નવમાની એક બધી એકમાં બાકી બધા આવી જ જાય. આપણે અમે જેની સેવા કરતા હોઈએ એના વિશે જાણવાની ઈચ્છા થાય ને. આપણે ઠાકોરજીની સેવા કરતા હોઈએ તો ઠાકોરજી કોણ છે, કેવા છે એ જાણવાની ઈચ્છા જન્મે જ ને. અને તેથી શ્રવણ થાય, ભગવાનની કથાનું શ્રવણ થાય. એટલે કેટલાક આચાર્યો માને છે કે આ શ્રવણ એ ભગવાનની ભક્તિ જન્માવાનું શ્રેષ્ઠ સાધન છે. તો કેટલાક ચૈતન્ય મહાપ્રભુજી માને છે કે કીર્તન શ્રેષ્ઠ સાધન છે. મેડમ એમણે કીર્તનનો ખૂબ પ્રચાર કર્યો. જે મહાત્મા માને કે સ્મરણ કહો, ધ્યાન કહો, એ સર્વશ્રેષ્ઠ સાધન છે. જેવી આપણા મનની સ્થિતિ, જેવી આપણી રૂચિ. એટલે કોઈને શ્રવણ માટે પ્રેમ હોય, કોઈને સ્મરણ માટે પ્રેમ હોય, કોઈને કીર્તન માટે પ્રેમ હોય, કોઈને અર્ચના માટે પ્રેમ હોય, સેવા માટે પ્રેમ હોય. અગત્યની વસ્તુ છે કે આપણા હૃદયમાં ભગવાન માટે ભક્તિભાવ હોય, પ્રેમ હોય. આમ આપણા દરેકના હૃદયમાં પ્રેમ તો હોય જ છે. આપણે પ્રેમના જ બનેલા છીએ. પ્રેમ એ પ્રાણી માત્રનો, મનુષ્યનો જ નહીં, પ્રાણી માત્રનો સ્વભાવ છે. ભલે
कोई हिंसक के क्रूर प्राणी जाना तो हो, जिम के सिंह हो के वाघ हो, आपने लागे या तो अत्यंत निष्ठुर के क्रूर प्राणी छे खरु, परंतु ये सिंह नो बच्चों नहीं साथे हो, वाघों नो बच्चों है तो मुझे कितनो प्रेम करे, लड़े माँ प्रेम तो रहे ना अच्छे, एक मनुष्य जे अत्यंत भाग्यशाली छे कि आपने आपना प्रेम नो विकास करी सके छे, आपनो प्रेम तो छे पर मोटे भागे ए प्रेम आ जगत ना पदार्थो अने जगत नी व्यक्तिओ प्रत्ये होय छे, मने प्रेम ने आसक्ति कहेवाय, तो ए प्रेम बांधनारो छे मारा आसक्ति कहेवाय। सामान्य रीते आपनो जे प्रेम होय छे एमां कोई कोई प्रकार की अपेक्षाओं हो खरी, मैं आटल करो ते शू कर प्रश्न सतो हो मैं आटल आटल कर आखी जिंदगी ते शू कर हूँ जय करते हो तरह मार मन में कई अपेक्षा हती तो खरी कि मैंने कई वर्तर मे और संतानों मोटा थी जाए पछी मां बाप दरकार पण न करे तो महान निराशा जन्मती होय छे के अरे रे आखी जिंदगी अमे अमने उछेरवामां आटलू बधुं कष्ट लीधुं अने ए लोको कई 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 कदर ज नथी। एटले के आपणे कष्ट लईने जरा अमने उछेरता हता त्यारे मनमां कई अपेक्षा तो हती कि मोटा थईने ए आपणी संभाळ ए के अपेक्षा खोटी छे नथी के आमां सामान्य रीते अपना प्रेम अंदर कोई कोई अपेक्षा हो एक बंधन करना अंश है। एक कामना सहित नो प्रेम जय श्रीमद भागवत एम के भगवत गीता पण एम के प्रेम कोने कहेवाय जेमा कोई प्रकार की कामना न हो। एटला ज माटे श्रीमद भागवत ना मंगलाचरण नी अंदर ज कहेवामां आव्युं कहीं ईश्वर निरूपण एवं भक्ति एवं धर्म निरूपण से जे कहो जे निष्काम छे जेमां कोई कपट नथी। कपट वगर नो धर्म ए धर्म भक्ति, कपट वगर नी भक्ति एटले जो कपट कोने कहेवाय ए कामना ने ज कपट कहेवाय। अंदर थी कोई प्रकार की अपेक्षा राखी ने अपने जारे प्रेम करता हो त्यारे एनो फायदो के आपणो निर्भय प्रेम नथी, ए प्रेम द्वारा आपणे कंईक वळतर मेळवा मांगीए छे आ प्रकारनी वृत्ति ने ज कपट कहेवामां आवे। तो के अमे निष्कपट भक्ति नु निष्कपट धर्म नु अमे निरूपण करशुं। એટલે આપણે બધાની અંદર કંઈક કપટ હોય છે, કામના હોય છે, સ્વાર્થ હોય છે, નથી હોતો એમ નહીં, પરંતુ આપણે જાણતા નથી કે આ સ્વાર્થ ખરેખર તો બંધન કરનારો છે। તેથી ભક્તિ એટલે ભગવાનને નિસ્વાર્થ સમર્પણ। મામેવ યે પ્રપદ્યંતે માયામેતામ તરંતિ તે દૈવી હેષા ગુણમય મમ માયા દુરત્ય। ભગવાન કે મારી આ માયા છે ને એને તરવી અત્યંત કઠિન છે, એ કેવી રીતે લોકોને ફસાવતી હોય છે, ટૂંકમાં કેવી રીતે આ કામના કપટને કોઈક રીતે સત્યતા આપતી હોય છે, સમર્થન આપતી હોય છે। મામે એવ એ પ્રપદ્યંતે જે મારી શરણાગતિ સ્વીકારે છે, મારી પ્રપત્તિ સ્વીકારે છે, માયા મેતામ તરંતિ તે એ લોકો આ માયાને તરી જાય છે। આમ માયાને તરણ ઉપાય થયો ભગવાનની ભક્તિ, અર્થાત ભગવાનની શરણાગતિ, ભગવાનને સમર્પણ। આ ભગવાન કેવો છે? ભગવાન કહે છે જે કઈ છે તે હું જ છું, હું જ સર્વત્ર વ્યાપ્ત છું। આપણે ભગવાનના દર્શન કરી શકીએ એ માટે ભગવદ્ ગીતામાં ભગવાન પોતાની વિભૂતિનું તત્ર સર્વત્ર વર્ણન કરે છે। સાતમા અધ્યાયમાં ભગવાન કે રસોહમ અપ્સુ કૌંતેય, હે કૌંતેય જળમાં હું રસ સ્વરૂપે રહેલો છું, તમે સ્વાદિષ્ટ ભોજન ખાતા ભોજન આરોગ્યતા હો,
ત્યારે પણ ભગવાનનું ચિંતન કરી શકાય કે આ ભોજનમાં જે રસ છે, સ્વાદ છે, એ ભગવાન છે. આ ભક્તિ સાધ ને ભક્તિ અને મુક્તિ બંને આવી જાય. ભગવાન સર્વત્ર છે. રસો મપ્સુ કૌંતેય પ્રભાસ્મિ શશિ સૂર્યયો. હે અર્જુન, સૂર્ય ચંદ્રમાં હું પ્રભા એટલે તો કે પ્રકાશ રૂપે રહેલો છું. પૃથ્વીમાં ગંધ રૂપે, આકાશમાં શબ્દ રૂપે, વાયુમાં સ્પર્શ રૂપે, સૂર્યચંદ્રમાં પ્રકાશ રૂપે, અગ્નિમાં તેજ રૂપે. આ પ્રકારના ભગવાનનું ત્યાં નિરૂપણ છે. હવે આપણો ભક્તિ કરવાનો પ્રકાર હવે કંઈક બદલાઈ ગયેલો છે. ભગવદ્ ગીતામાં વેદોમાં જે પ્રકારે ઈશ્વર નિરૂપણ છે એવું નિરૂપણ ભગવદ્ ગીતામાં છે. પૌરાણિક કાળ આવ્યો, જે સર્વવ્યાપક ઈશ્વર છે, સદી અતીત ઈશ્વર છે, એનું ભજન કરવું મુશ્કેલ છે. એટલા માટે આપણા આચાર્ય આપણને પછી જુદા જુદા સ્વરૂપો આપ્યા. ઈષ્ટ દેવતા અને એટલે અત્યારે ભક્તિનો પ્રકાર એટલે ભગવાનને સમર્પણનો પ્રકાર બદલાવ જરા સરળ કરી આપવામાં આવ્યો. પરંતુ ભગવદ્ ગીતામાં ભગવાનનું કે ઈશ્વરનું જે પ્રકારનું નિરૂપણ છે એમાં ઈશ્વર કેવું છે? સર્વત્ર વ્યાપ્ત છે. ભગવાન કહે છે કે મારા સિવાય કઈ જ નથી થયો, કે હું જ આ જગત રૂપે અભિવ્યક્ત થયેલો છું. ભગવાન જ આ જગત રૂપે બનેલો છે કે અભિવ્યક્ત થયેલો છે. ભગવાન આપ એક જ છો, તો પછી આ બધી વિવિધતા વિષમતા કેમ સમજાવે? પ્રશ્ન થાય કે આપ કહો છો કે ભગવાન સર્વત્ર છે, એનો અર્થ એ થયો કે શું આ ગુનેગારમાં, ચોરમાં, લૂંટારામાં, ખૂનીમાં બધામાં ભગવાન છે? એ જ ભગવાન છે? તો કે હા. એવું કેવી રીતે? તો ભગવાન કહે છે કે જો હું આ ત્રણ પ્રકારના વેશ લઈને પ્રગટ થયેલો છું. એ છે એવા સાત્વિકા ભાવા, રાજસા, તામસાશ્ચય. જે કે સાત્વિક પદાર્થો છે, રાજસ પદાર્થો છે, તામસ પદાર્થો છે, સત્વમાંથી જન્મેલા છે, રજોગુણથી જન્મેલા છે, તમોગુણથી જન્મેલા છે, એ બધા મારી જ અભિવ્યક્તિ છે. એટલે ભગવાને આપણને આ એક જરા મનોયત્ન કોયડો એ રીતે મૂકેલા છે. ભગવાન સીધે સીધો જો વ્યક્ત થતો હોત તો આપણે મુશ્કેલ ના પડ્યો. પણ જગતમાં ભગવાને આ બધા પ્રકારના વેશ લીધા છે. એક ચેલેન્જ આપણને આવી પડકાર આપેલો છે. કોઈ સાત્વિક ટૂંકમાં મહાપુરુષો હોય, સંતો હોય, એ બધામાં ભગવાનને દર્શન કરવા પ્રમાણમાં સર્યા છે. પરંતુ જે અત્યંત તમોગુણી હોય, જે ક્રૂરતા છે, નિષ્ઠુરતા છે, હિંસા છે, આક્રમકતા છે, એમાં ભગવાન દર્શન કરવા અત્યંત કઠિન છે. આપણો તો અશક્ય જ છે. તો આ દ્વારા ભગવાન આપણે પડકાર આપી રહ્યા છે. એટલે જોવું તો ખરો કે આમાં તું કેવી રીતે ભગવાનના દર્શન કરે છે? એને મને શું થવું કરવું પડે? આપણે અત્યંત વિશાળ બનવું પડે, અત્યંત મહાન બનવું પડે. અત્યારે જેવા છીએ તેવા રહીને કદાચ આપણે ભગવાનને ન જોઈ શકીએ. આપણે ન જોઈ શકીએ એનો અર્થ નહીં કે ભગવાન ત્યાં નથી. ઘણી વાર દ્રષ્ટાંત આપતો હોય, પેલા ઘણી વાર આપણને બાળકો પૂછે કે બધે ભગવાન છે, તમને દેખાતો કેમ નથી? તો કઈ કે જો ભાઈ, આ હોલ ની અંદર અત્યારે સંગીત વાગી રહ્યું છે, તને સંભળાય છે? કદાચ મને તો નથી સંભળાય. તો જો એક ટ્રાન્ઝિસ્ટર લઈ આવ, એ ટ્રાન્ઝિસ્ટર ને પછી
विविध भारती के जगह स्टेशन ऑफ इन्हीं साथे तो वो एज वेव लेंथ ए फ्रीक्वेंसी थी ए ट्रांजिस्टर ने जो आपने बड़ा ट्यून अप करी है तो आपने संगीत संभाले कि ना संभाले आज हॉल के अंदर अत्यारे क्या संभाला तो नहीं पर ट्रांजिस्टर ले आए तो पछी ए ट्रांजिस्टर की मदद से आप संगीत तो विद्यमान है प्रकार तरंगों में संगीत तो है परंतु ए संगीत ने सांभळवा माटे आपणो आ कान तो के एटला सक्षम नथी आपणे कानो एक एक्सटेन्शन करवडा रेडियो कोने कहेवाय आपणो कानो ज एक्सटेन्शन छे आपणे कानने जरा वधारे सामर्थ्य आपे छे जे वेवलेंथ के फ्रीक्वेंसी आपणे न सांभळी शकीए ए सांभळवामां जीवता चश्मा हुं जे नथी जोई शकतो ए जोवामां मने मदद करे छे જેમ કે પેલા આપણું ડેન્ચર જે નથી ચાવી શકતો એ ચાવવા મદદ કરે તેવી રીતે ટ્રાન્ઝિસ્ટર જે નથી સાંભળી શકતો એ સાંભળવા મદદ કરે જેમ કે સૂક્ષ્મ દર્શક યંત્ર હોય દૂરબીન હોય વગેરે યંત્રો સંભળાય તો કાનથી જ છે ટ્રાન્ઝિસ્ટર વાગે ને સંગીત પર સાંભળે તો કાનથી જ છે નથી તો એ સંગીત સાંભળવા માટે આપણે જરા વધારે સૂક્ષ્મ બનવું પડે भगवान नु संगीत तो सर्वत्र छे भगवान सर्वत्र विद्यमान छे परंतु ए भगवान नु संगीत सांभळवा माटे एने अनुभववा माटे एने जोवा माटे अनुभववा माटे आपणे जरा एनी फ्रीक्वेंसी अने वेवलेंथ साथे थोड़ू ट्यूनिंग अप करवू पड़े એટલે કે આપણે આપણા અંતઃકરણને અત્યંત શુદ્ધ બનાવવું પડે હૃદય ને વિશાળ બનાવવો પડે ભક્તિ માં બધું આવી જાય છે અને તો પછી એવા મહાત્મા હોય છે જેમને સર્વત્ર ભગવાન દર્શન થાય છે આપણે સંતોની કેટલી કથાઓ સાંભળીએ છે ને કોઈ પેલા હું માનું છું તુકારામ હતા ને એમની પત્ની કઈક રોટલી બનાવતી હશે અને કૂતરું અંદર આવી અને રોટલીનો કઈક એક જથ્થો લઈને ભાગી ગયો કૂતરો એની પાછળ પાછળ દોડે કરે ભગવાન તમે રોટલી ના તો કોરી રોટલી છે અમને ઘી ચોપડવા દો આમ ભગવાન તો કે ભગવદ ગીતામાં વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિહસ્તિની સુનિજે વસ્વપાકે છે પંડિતા સમદર્શિના જે પંડિતો છે મહાપુરુષો છે સમદર્શિના વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે જે અત્યંત સાત્વિક ભગવાનની સાત્વિક અભિવ્યક્તિ છે જેના વિરુદ્ધ વિદ્યા વિનય સંપન્ન અવ પવિત્ર બ્રાહ્મણ કહેવામાં આવ્યો સાત્વિક ગાય રજોગુણી હાથી તમોગુણી કૂતરું એથી તમોગુણી ચંડા એથી તમોગુણી આ ભગવાને બધા દ્રષ્ટાંત આપ્યા સાત્વિક રાજસ તામસ પંડિતા સમદર્શિન જે પંડિતો છે એ અસર્વમાં સમાન તત્વના સમાન પરમાત્માના દર્શન કરનારા છે એટલે વાત તો સાચી છે કે જે કઈ છે એમાં ઈશ્વર પૂર્ણ રૂપે રહેલો છે આપણને ન દેખાય કે અનુભવ ન અનુભવાય મને ઈશ્વર નથી એમ નથી ઈશ્વર તો સર્વત્ર સમાન રીતે રહેલો છે આપણે આપણામાં વિકાસ કરવાનો છે આપણે વૃદ્ધિ કરવાની છે આપણા અંતઃકરણને શુદ્ધ બનાવવાનું છે એ માટે આપણને આ સાધનો આપવામાં આવ્યા સમર્પણ કેવી રીતે અંતઃકરણને શુદ્ધ બનાવવું તો કઈ વસ્તુ છે જે આપણા અંતઃકરણને અશુદ્ધ રાખે છે અંતઃકરણની અશુદ્ધિ કહો મલિનતા કહો એટલે શું તો આપણે કે રાગ અને દ્વેષ એ આપણા અંતઃકરણની અશુદ્ધિ છે મલિનતા છે એટલે ભગવદ્ ગીતામાં સર્વત્ર રાગ અને દ્વેષ વિશે કહેવામાં આવ્યું છે ભગવાને ત્રીજા અધ્યાયથી જ કહ્યું તયો ન વશમાગત છે તૌ ક્યસ્ય પરિપંચનૌ હે અર્જુન તું આ રાગ અને દ્વેષના વશમાં ન આવીશ એ તારા માર્ગમાં રહેલા ધૂટારાઓ છે શત્રુઓ છે કામેશ
क्रोधेश रजोगुण समुद्भव महाशनो महापापमा विद्येनमिह वैरिणम। आ काम से ने इज क्रोध बनी जाय छे, जे राग छे इज द्वेष बनी जाय छे, जे काम छे इज क्रोध बनी जाय छे। पछी रजोगुण जन्म आपे, पछी ए प्रकारनी प्रवृत्ति जन्म आपे, એવું કઈક બોલાય આપણે, એવું બોલાવે, એવું કઈક કરાવે જે આપણા માટે આપણે છાજે ન હોય, જે અયોગ્ય હોય, જેનો આપણે પાછળથી પસ્તાવો થાય। મહાશનો ભગવાન કે કામ અને ક્રોધ કે રાગ અને દ્વેષ છે ને એ કહો છે મહાશન, એને તો એવો એવો તો ભૂખાળો છે, અકરાંતિઓ છે કે ગમે તેટલું ખાય તો આપણે એનું પેટ જ ના ભરાય। आगे चालीने भगवान कहे छे अनल है, जेम पेलो अग्नि होय ए क्यारे पे लाकड़ा थी के घी थी क्यारे अग्नि संतोष न थाय, तेवी रीते आ काम क्रोध राग द्वेष छे एनु पेट क्यारे पण न भराय। तमे ने जेटला संतोषनो प्रयत्न करो एटला ए वधु ने वधु मांगे, वधु प्रबल बने। મહાપાપમાં જગતમાં જે કઈ પાપ થાય છે એ બધા રાગ અને દ્વેષ કે કામ ક્રોધ અને લોભને કારણે થાય છે। વિદ્યેન મે વૈરણમ, એ તારો એક નંબરનો શત્રુ છે। આમ આપણા અંતરમાં ભગવાન પ્રત્યે ભક્તિભાવ જાગૃત કરવા માટે આપણે આ વસ્તુ કરવાની રહી, આપણા કામ ક્રોધ લોભ આ જે વૃત્તિઓ છે ધીમે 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 એમાંથી મુક્ત થવું જોઈએ। એના માટે ભગવદ્ ગીતામાં ભગવાન સુંદર કાર્યક્રમ આપે છે। આપણા કામ છે એ જ જગતના પદાર્થો પ્રત્યે આસક્તિના રૂપમાં અભિવ્યક્ત થાય છે। મને આ જોઈએ, મને આ જોઈએ, મને આ જોઈએ, અહંકાર મમકાર રાગ દ્વેષ। એટલે ભગવાને આ પહેલું પગથિયું આપણે ગીતામાં બતાવ્યું કેવી રીતે ધીમે ધીમે રાગ દ્વેષમાંથી કેમ મુક્ત થતા જઈએ। ભગવાને એક પહેલો સરળ એક પહેલું પગથિયું બતાવ્યું। ભગવાન કહે છે યોગસ્થ કુરુ કર્માણી સંગમ ત્યક્ત્વા ધનંજય। હે ધનંજય, જયારે જયારે પણ કર્મ કરે ત્યારે તું યોગ અર્થાત ભગવાનને સમર્પણ કરવાની ભાવનાથી કર્મ કર, સંગમ ત્યક્ત્વા સંગનો ત્યાગ કર, કર્મની ફળની આસક્તિનો ત્યાગ કર। જો ભક્તિની શરૂઆત થઈ, ભક્તિનું પહેલું પગથિયું કર કે કર્મ ફળની આસક્તિનો ત્યાગ, તું કર્મ કર પરંતુ ફળની આસક્તિનો ત્યાગ એટલે ફળ માટે કોઈ પ્રકારનો આગ્રહ ના રાખે। ભગવાન કહે કે કર્મનું શું ફળ આવવું જોઈએ એ નક્કી કરનાર હું છું, તું નથી। ભગવાન કેવો છે? કર્માધ્યક્ષ છે, કર્મ ફળદાતા છે, સર્વ કર્મોનો સાક્ષી છે, અને માટે જે કઈ કર્મ થઈ રહ્યા છે એ બધાની નોંધ લેનાર છે, અને તે સર્વજ્ઞ છે, સર્વશક્તિમાન છે, અને માટે ભગવાન જાણે છે કે કયા કર્મનું ક્યારે કેવું ફળ મળવું જોઈએ એ જાણનાર છે। અને ભગવાન કેવો છે? ન્યાયી છે, એ કોણ અન્યાય કરતો નથી। તો ભક્તિના બહુ મોટું પહેલું પગથિયું થયું, આપ કર્મ કરવું આપણી ફરજ છે, કર્મને વાધિકાર હસ્તે કર્મ કરવું, કર્તવ્ય કર્મ કરવું તારે કરવું છે, તારી ફરજ છે। મા ફલેશુ કદાચન, પરંતુ કર્મ ફળનો આગ્રહ તું રાખીશ નહીં, હું જે ફળ આપું એ તું પ્રેમથી સ્વીકારી લે। એવું તો કે ચાલે સ્વામીજી, આ ભક્તિ આપણો શું કયા પ્રકારનો ભાવ છે કે હું જે કર્મ કરું છું એનું ફળ આપનાર ભગવાન છે, મારો સાહેબ નથી, મારો પતિ નથી, પત્ની નથી, ભલે આપણે ફળ આપતા જણાય પણ એ આપનાર કોણ છે? ભગવાન। એક વખત મારે ત્યાં એક
પોસ્ટમેન આવ્યો, 1000 રૂપિયા મને આપ્યા. હું તો ખુશ થઈ ગયો. પોસ્ટમેન આવો આવો બેસ બેસ, તું ચા પાણી જમવા. કે ના સ્વામીજી, આ તો હું નથી, મારા ખિસ્સામાં નથી આવતો, આ તો બે તમારો ભક્તે મોકલાયો છે. પોસ્ટમેન તો આપે છે બરાબર. તે દુનિયાના લોકો આપણને કઈક લાભ આપતા જણાય કે કદાચ નુકસાન કરતા પણ જણાય, પણ છેવટે એ લાભ અને નુકસાન ક્યાંથી આવે છે? ત્યાંથી આવે છે. આ શ્રદ્ધાનો સવાલ છે. જ્યાં સુધી આપણું અનુકૂળ બનતું હોય ને ત્યાં સુધી ભગવાનમાં શ્રદ્ધા રહેતી હોય છે. બસ સ્વામી ભગવાન માનું છું એમ. બહુ સારું ભાઈ, તમે બહુ ઉપકાર કરો ભગવાન પર. ભગવાન માનું છું કેમ માને છે? તો સ્વામીજી હું જે ઈચ્છું છું ને એ બધું થાય છે. જે ઈચ્છા રહે બધી ભગવાન પૂરી કરે છે. એટલે કે જ્યાં સુધી ભગવાન મારો સેવક છે ત્યાં સુધી મને એનામાં શ્રદ્ધા છે. મારું કયું કરે ત્યાં સુધી સ્વીકાર્ય છે, પણ કયું ના કરે તો અને કમનસીબે જીવન બનતું હોય છે. અમારા છે એક બહુ બહુ જૂના સાધક હતા, વર્ષો જૂના સાધક, ઘરમાં રોજ સેવા પૂજા કરે અને કમનસીબે એમની પુત્રી હતી, કંઈક અકસ્માતમાં એ પુત્રીનું મૃત્યુ થઈ ગયું વિદેશમાં. સમજી શકાય એવી છે કેટલી આઘાતજનક, આ એક અત્યંત આઘાતજનક આ એક ઘટના છે, શંકા નથી. એટલે ગુસ્સે થઈ ગયા, ભગવાનને ઉઠાવ્યા અને ફેંક્યા કે 25 વર્ષ સુધી તેની સેવા કરું ત્યાં પણ મને આપ્યું. આમ ભગવાન પણ બધું જોવા હસ્યા કરે છે ખરો. આપણે જઈએ ને ત્યારે તો એના મુખ તો સ્મિત જ હોય. મેં બુધ્યું તો બધા નામ મુખ પર સ્મિત હોય, પણ સાથે સાથે એ નક્કી કરતો હોય છે કર્મનું કયા પ્રકારનું ફળ મળવું જોઈએ. એટલે આપણી શ્રદ્ધાની કસોટી ક્યારે થાય? જયારે વસ્તુ, જયારે ઘટનાઓ આપણી ઈચ્છા પ્રમાણે ન થાય, અને ત્યારે ખરી કસોટી થતી હોય. ત્યારે ભક્ત કે નહી જે હરિ કરશે તે મામ હિતનું એ નિશ્ચય બદલાય નહીં. જે ભગવાન કરે એ મારા હિતમાં જ હોય એવો મારો નિશ્ચય છે. અઘરું છે આપણો. એક ગ્રીસ દેશની એક આવી કથા છે કે વૃદ્ધ માણસ હતો, એને એક યુવાન પુત્ર હતો. એક વાર આ દીકરો એનો યુવાન પુત્ર અને મિત્રો સાથે કે જંગલમાં ગયો હશે, અને ત્યાંથી એક પેલા જંગલી ઘોડાને પકડીને લઈ આવ્યો. મફત મળી ગયો ઘોડો. બધા લોકો આવીને આ વૃદ્ધને અભિનંદન આપે કે તમે તો બહુ નસીબદાર છો, બીજો તમને એમને ઘોડો તમારા દીકરાને મળી ગયો. ઈશ્વર ધાર્યું હશે થશે, એને કોઈ ત્યાં હર્ષ વ્યક્ત ના કરે. થયું એવું કે એક વખત આ દીકરો પેલા ઘોડા પર ઘોડાને દોડાવતો હશે જંગલમાં, પણ પેલો તો જંગલી ઘોડો ખેડવાયો નહોતો ને, તો એને ફેંકી દીધો અને ભાગી ગયો, અને આડગા પાંસળા ભાગી ગયો. 6 મહિનાનો ખાટલો થયો. એને જ લોકો આવીને આ યુદ્ધને આશ્વાસન આપવા આવે કે ખરેખર બહુ ખોટો છે આ તો, અને ઈશ્વર જે કરે બરોબર છે. થોડાક પછી આ દેશે બીજા દેશ સાથે યુદ્ધ જાહેર કર્યું, અને આખા દેશની અંદર જેટલા યુવાન હતા આ બધાને લશ્કરમાં ભરતી કર્યા. આ પછી આ તો ખાટલા પથારી વસો તો એને ક્યાંથી ભરતી કરે? એને લોકો પાછા આવીને અને અભિનંદન આપણે કે તમે તો નસીબદાર છો. ભગવાન જે કરે બરોબર. આવો વિશ્વાસ આપણને રહેતો નથી, આપણે હલી જઈએ છીએ. હું એને સમજી શકાય વસ્તુ છે. ભક્તિમાં પહેલી તો શ્રદ્ધા છે. કોનામાં શ્રદ્ધા? ભગવાનમાં શ્રદ્ધા. ભગવાન સર્વજ્ઞ છે, સર્વ કઈ જાણનારો છે. વેદાહમ સમતીતાની વર્તમાનાની ચાર્જુન ભવિષ્યાને જ ભૂતાની. ભગવાન કે વેદાહમ સમતીતાની, જે કઈ થઈ ગયેલું છે એ ભૂતકાળમાં જે કઈ એ સર્વનું જાણું છું.
वर्तमान चार वर्तमान में भविष्य भूतानी भविष्य में जाणु छु अर्थात भूतकाल वर्तमान भविष्य सर्व हूँ जाणु छु हूँ त्रिकाल हूँ सर्वज्ञ छु। साथ भगवान कहे सर्वशक्तिमान भगवान सर्वज्ञ सर्व जाने से આમ ભક્ત છે કે ભગવાન સર્વજ્ઞ છે એ સર્વ જાણે છે પણ એ જાણે છે કે શું મારા હિતમાં છે હું જાણતો નથી એવો એ ભક્તની નમ્રતા છે। આપણને શું ખબર કે જે ઈચ્છા આપણે કરીએ છીએ એ આપણા શ્રેષ્ઠ છે એવું કે આપણે જાણીએ છીએ ખરા? અત્યારના સંજોગોમાં જે આપણને હિત કરનારું લાગે છે આપણે ખબર છે કે 5 વર્ષ પછી 10 વર્ષ પછી 25 વર્ષ પછી પણ એ વસ્તુ હિત કરનારી હશે જાણીએ છીએ આપણે? શક્ય છે કે અત્યારના સંજોગોમાં અને અત્યારે મારી સમજ પ્રમાણે હું માનું છું કે આ વસ્તુ મારા માટે સર્વશ્રેષ્ઠ છે, પરંતુ સંજોગો બદલાય, શક્ય છે એ જ વસ્તુ ખરેખર સર્વશ્રેષ્ઠ ન રહે, મારા માટે બોજરૂપ પણ બની જાય। આ બધાનો અનુભવ છે, ઈચ્છે કે અમુક વસ્તુ ના માગ્યું તો સારું થાય, ના મળ્યું તો સારું થાય। આમ જેવી રીતે આપણી ઈચ્છા પૂરી થાય એમાં આપણને ભગવાનની કૃપા દેખાય છે, તેવી રીતે ભક્ત તો ઈચ્છા પૂરી ન થાય તો એને ભગવાનમાં કૃપા જણાય છે, ભગવાનની કૃપા જણાય। રમણ મહર્ષિનું એક સુંદર વાક્ય છે કે કદાચ તમારી પ્રાર્થનાનો ઉત્તર ન મળ્યો, તો પ્રાર્થના કરી ઉત્તર ન મળ્યો અર્થાત ભગવાને તમારી પ્રાર્થના પ્રમાણે ન કર્યું એમાં તમારું હિત સમાયેલું હશે, રમણ મહર્ષિ કહે છે। પાછું છે આ ભક્તની શ્રદ્ધા છે, ભક્તિભાવમાં ભગવાન પ્રત્યે શ્રદ્ધા, ભગવાન સર્વજ્ઞ છે, સર્વ કઈ જાણનાર છે, સર્વશક્તિમાન છે। ઘણી વાર સર્વજ્ઞ હોય એટલે કે બધું જાણીએ ખરા પણ શક્તિ ના હોય, કોઈ મારી પાસે સ્વામીજી મને 10 લાખ રૂપિયાની જરૂર છે, ભાઈ હાથ કહે તને હું જાણું તારી શું જરૂર છે પણ હું તને મદદ ના કરી શકું, શક્તિમાન નથી ને। ભગવાન કહે છે સર્વજ્ઞ છે સર્વશક્તિમાન છે એ જાણે છે, સાથે સાથે ઈચ્છા પૂરી કરવું સામર્થ્ય એનામાં છે। હવે આપણી પાસે બંને વસ્તુ હોય, હું જાણતો પણ હોઉં કે તમારી શું જરૂરિયાત છે અને જરૂરિયાત પૂરી કરવાનું સામર્થ્ય પણ મારામાં હોય, અને તો મારે શું પડી છે ભલે તારી જરૂરિયાત છે એ ટૂંકમાં મારામાં દયા ના હોય તો મારું ભલે જ્ઞાન હોય, હું ભલે જાણતો હોઉં, ભલે શક્તિ ધરાવતો અને છતાં પણ મારી શક્તિ કે જ્ઞાન કોઈ ઉપયોગી ન થાય જો મારામાં કૃપા ના હોય કરુણા ના હોય। ભગવાન કેવો છે સર્વજ્ઞ છે સર્વ કઈ જાણે છે સર્વશક્તિમાન છે અર્થાત બધી ઈચ્છા પૂરી કરવા સામર્થ્ય ધરાવે, સાથે કેવો છે કૃપાળુ છે, ભગવાન કૃપાળુ છે। આ શ્રદ્ધાનો વિષય, સર્વજ્ઞ તો જાણે બધા માને છે ભગવાન બધું જાણે છે, સર્વશક્તિમાન પણ આપણે સ્વીકારી શકીએ છીએ, એ કૃપાળુ છે અર્થાત સતત એની કૃપા જ અભિવ્યક્ત થતી હોય કે જો ભાઈ આ ભગવાને રચેલું જગત છે ને એ જગત પ્રત્યે જયારે તમે નજર તો કરો એ સર્વત્ર ભગવાનની કૃપાના દર્શન થાય છે કે નથી થતા, ભગવાને કીડી માટે કા અને હાથી માટે મને સર્જેલું છે કે નહીં, જ્યાં દાંત છે ત્યાં ચાવલ અન્ન આપેલું છે કે નહીં। આમ જગતની અંદર લાખો કરોડો પ્રકારના જીવજંતુઓ છે, જીવજંતુઓ છે પ્રાણીઓ છે, એ દરેક દરેક માટે વ્યવસ્થા થયેલી છે કે નથી થયેલી? જે વખતે જેને જે જરૂર હોય તે તેને મળી રહે એ પ્રકારની વ્યવસ્થા થયેલી છે કે નહીં? આપણો તો મનુષ્ય છે પણ આપણા સિવાયના જે બધા પ્રાણીઓ છે જીવજંતુઓ છે એ તો સીધા એ તો કુદરત પર આધારિત છે ને, આપણી જેમ તો નથી કે કઈ રચી શકે ઊભું કરી શકે? સવારના પોરમાં પક્ષીઓ નીકળી પડે એ કોને પર આધારિત? ભગવાન પર આધારિત, જે કુદરત પર આધારિત છે, માત્ર એક મનુષ્ય જેવો છે જેને ભગવાને એ પ્રકારની શક્તિ આપેલી છે કે એ પોતાની ઈચ્છા પ્રમાણે સર્જન કરી શકે, એ કુદરતમાં ફેરફાર કરી શકે, બાકી બીજા કોઈ એ પ્રકારની શક્તિ છે નહીં, એ તો પૂરેપૂરા ભગવાન પર આધારિત જ છે ને।
હવે કોઈક આપણા પર આધારિત હોય અને આપણે દરકાર ન કરી તો આપણે ક્રૂર કહેવાય કે ના કહેવાય? તો આમાં કરોડો બધા જીવ જંતુઓ બધા હોય, એ બધા ભગવાન પર આધારિત હોય, તો ભગવાન પછી તમે દરકાર ના કરે તો ભગવાન ક્રૂર કહેવાય ને? પણ દરેક માટે વ્યવસ્થા છે ને. બોલે આપણને કેટલાય પ્રાણીઓ ન ગમતા હોય. એક જણા એક વાર સવાલ મને પૂછે, સ્વામીજી ભગવાન આ જગત બનાવે તો મચ્છર શું કામ બનાવે? ભગવાને તો બધા માટે જગત, તારે એકલા માટે ઓછું બનાવ્યું, તું મચ્છર બહુ દેખે છે કે આને શું કામ બનાવ્યા? સર્જન પણ છે, પાલન પણ છે, સંહાર પણ છે. ભગવાને આવું શું કામ કર્યું? સ્વામી ભગવાને સંહાર શું કામ કર્યો? સ્વામી ભગવાને મરણ શું કામ બનાવ્યું? તમે વિચાર કરો, બધા જીવતા છે, કોઈ મર્યું જ ના હોત તો શું થાય? આપણે ઉભા રહેવાની શ્વાસ લેવાની જગ્યા ના હોત ખરું કે નહીં? એટલે જે વસ્તુનો ઉપયોગ પૂરો થયો, જેનું કામ પૂરું થયું, એને સાફ કરવું પડે કે ના કરવું પડે? વ્યવસ્થા ભગવાન આ જગતમાં છે. જે બુદ્ધિપૂર્વકનું આ જગત છે એનો કોઈ બુદ્ધિનો જોટો નથી. જ્યાં પણ જુઓ ત્યાં ભગવાનની સર્વજ્ઞતા પ્રગટ થાય છે. આપણે એક મીન મેઘ ના કરી શકીએ એમાં. અમારા સ્વામીજી મહારાજ એક હાસ્યમાં પ્રસંગ વર્ણાવે, એ સ્વામી અમારે કે ગુરુજી કે એક વાર મને થયું કે લાવો આ ભગવાનનું સર્જન છે એમાં કઈ સુધારો કરી શકો કે નહીં? વિચાર કરો લાગે કે ભગવાનની આ સર્જનમાં હું સુધારો કરી શકું કે નહીં? તમને એમ લાગ્યું કે ભગવાને આજે ના કહી મૂક્યું છે ને એ બરોબર નથી મૂક્યું. પેલો છીક ખાય ને અને બધા બેક્ટેરિયા મારા નાકમાં આવે છે. પેલો સિગરેટ પીતો હોય અને ધુમાડા છોડે એ બધું મારા નાકમાં આવે છે. આ નાક ભગવાને બરોબર જગ્યાએ નથી મૂક્યું. જોયું કે નાક કઈ જગ્યા? એમ તો કે માથા પણ સારામાં સારી જગ્યા છે. પછી કોઈ બીડી પીતો સિગરેટ પે તો પેલું ચીમની જેમ ધૂળ ઉપર જતો ને, એટલે આપણી પાસે તો ના આવે. કોઈ છીક ખાય તો બેક્ટેરિયા જતા રહે અને તેથી આપણને પીડા ના કરે. એટલે એમને થયું કે હા હા હા, જો ભાઈ આ ભગવાનની રચનામાં પણ હું સુધારો કરી શકું એમ. એ પોતાની જાતને ધન્યવાદ આપે કે હું કઈક છું. એક વખત પછી સ્વામીજીને આવા પ્રવચન માટે બોલાવેલા. પ્રવચન પહેલા કે કાચા કોફી શું લેશો સ્વામીજી? બધું તૈયાર હતું. હવે ગુજરાતમાં ચા ને કોફી દેખાવામાં જરાય જુદા લાગે જ નહીં. આપણે જે આપે ને એમાં આપણે દૂધ ને પાણી ને મસાલો નાખીને ઉકાળી ઉકાળી બધું સરખું કરી આપીએ અને તેથી કોઈ ખબર ના પડે આમ દેખાવામાં કે આ ચા છે કોફી છે. એ તો કપ તમે લો અને જરાક નજીક લાવો તો પછી એની સુગંધ પરથી ખબર પડે કે આ ચા છે કોફી. ધારો કે નાક ઉપર તો શું થયું? તો આપણે રેડવી પડી હતી કોફી નક્કી કરવા માટે. એટલે પછી નિર્ણય તો નહીં, ભગવાને કર્યું છે એ બરોબર જ છે. પણ ભગવાન કૃપાણું છે. જેમ કોઈ પણ મા બાપ હોય પોતાના સંતાનનું સર્જન કરે, જન્મ આપે, એની દરકાર તો કરે જ ને, દેખભાળ કરે જ. તેમ ભગવાન કહે છે પિતામહસ્ય જગત માતા ધાતા પિતામહ. અસ્ય જગત પિતા, ભગવાન કે આ જગતનો હું પિતા છું. ભગવાન પિતા હો, ફાધર ઇન હેવન, તમે સાંભળ્યું છે? એટલે કે સ્વર્ગમાં રહેલો પિતા હું છું. કેટલાક લોકો ભગવાનને પિતા કહે, સરસ વસ્તુ છે. પ્રશ્ન કે માતા કોણ છે? ભગવાન જો પિતા તો માતા કોણ? માતા કોણ છું? પિતા હમસે છે કદા માતા ધાતા. ભગવાન બાપ પણ છે અને મા પણ છે. તો પ્રશ્ન એમ થાય કે ભગવાને આપણે જન્મ આપ્યો તો ભગવાન જન્મ આપનાર કોણ? એવું પ્રશ્ન પૂછનાર લોકો છે. પિતામહ દાદા પણ હું જ છું. પિતા પિતા પણ હું, માતા પણ હું, દાદા પણ હું. એટલે કે મારો જન્મ નથી, હું જ બધું છું.
આવો પ્રશ્ન લોકો કરતા હોય છે આજકાલના લોકો કે ભગવાને જો આ જગતનું સર્જન કર્યું તો ભગવાનનું સર્જન કરનાર કોણ? બોલો, આપણે તો પૂછવાય નહીં આવો પ્રશ્ન પૂછ્યો તો. મેં તો સાંભળ્યું કોઈ આવું વિચાર્યું જ નથી. આપણે ભગવાન કોણ? જેનું સર્જન થવાની જરૂરિયાત નથી એના ભગવાન. કારણ કે જેનું પણ સર્જન થયું હોય હંમેશા મર્યાદિત હોય. સર્જન કોને કહેવાય? કે જે અત્યારે અસ્તિત્વમાં આવ્યું એ પહેલા ન હતું તો સર્જન કહેવાય ને. ભાઈ બાળકનો જન્મ ક્યારે કહેવાય? જન્મ થયો ત્યારે બાળક અસ્તિત્વમાં આવ્યું, એ પહેલા એ હતું નહીં ને. તેમ ભગવાનનો જન્મ થતો હોત, ભગવાનનું સર્જન થતું હોત, નથી થયો એ પહેલા ભગવાન નહોતા ત્યારે કોણ હતું? અને ભગવાન ન તો પછી સર્જન કરનાર જન્મ આપનાર કોણ? ભગવાન કોને કહેવાય? જે હંમેશા છે. તો સારું છે ને, સચ્ચિત આનંદ સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. સત એટલે જે છે, ચિત્ત એટલે જે ભાષે છે, આનંદ પૂર્ણ છે. સચ્ચિત આનંદ જે છે, ભાષે છે, પૂર્ણ છે. એવો પ્રશ્ન કે ભગવાનનું સર્જન કરનાર કોણ? આપણે તો એમ કહીએ છીએ કે ભગવાન સિવાય કશું છે જ નહીં, એના સિવાય બીજું કોઈ તો એને જન્મ આપે ને. જન્મ આપણે બીજું જોઈએ ને. ભગવાન કહે કે મત્તઃ પરધર્મ નાન્યત કિંચિત અસ્તિ ધનંજય. હે ધનંજય, આ જગતમાં મારા સિવાય કઈ છે નહીં, હું જ છું. સર્જન કરનાર પણ હું અને સર્જનના રૂપમાં પણ હું. આ ભગવાનનું ઐશ્વર્ય અતર્ક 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 ઐશ્વર્ય ત્વય અનવસર દુસ્થો હત ધીયઃ કુતર્કો. એમ કેટલા લોકો પ્રશ્ન કરે જાત જાતના ભગવાન માટે. તમારામાં કોઈ કદાચ મહિમ્ન સ્તોત્ર જાણતું હોય તો આ શ્લોકથી પરિચિત હશો. કિમિહ કિં કાયઃ સખલુ કિમ ઉપાય સ્ત્રિભુવમ કિમાધારો ધાતા સૃજતિ કિમ ઉપાદાન ઇતિ ચ. લોકો શુષ્ક તર્ક કરનારા ભગવાન એવો પ્રશ્ન કરે, કિમી હે ભગવાને આ જગત નું સર્જન કેમ કર્યું? કઈ ઈચ્છાથી કર્યું? શું સર્જન કરતા પેલા ભગવાન કોઈ ઈચ્છા? જો ભગવાન ઈચ્છા હોય તો ભગવાન અધૂરો કહે ને. ઈચ્છા કોણ હોય? જે અધૂરો હોય એને જ ઈચ્છા હોય. ભગવાન તો પૂર્ણ છે, અને ઈચ્છા ના હોય તો ભગવાન શું કામ સર્જન કર્યું? કિંગ કાય હે, ભાઈ સર્જન કરવા માટે. જેમ કે કુંભાર ઘડાનું સર્જન કરતો હોય તો એનો ઈચ્છા હોય કે આ ઘડો વેચીશ, આ બનાવીશ તો પછી આ ગ્રાહક માટે છે, એમાંથી એનું આ પ્રયોજન છે, એમાંથી મને આટલું મળશે, એમ કરીને બનાવે. ભગવાને આવી કઈ ઈચ્છા છે બનાવે? કેમ કાય હે, હવે એ ઘડાનું સર્જન કરવા માટે આ કુંભાર પાસે એક શરીર હાથ પગ હાથ તો હોય ને, તો એ ચાકડા પર રચી શકે. ભગવાન પાસે ક્યાં હજી તો કઈ બન્યું નથી. કયું શરીર ભગવાન પાસે હતું? કેવું પાદાન ભાઈ પાછો કુંભારને સર્જન કરે માટી જોઈએ, એમાંથી ઘડાનું સર્જન થાય. ભગવાન પાસે કઈ માટી હતી? સર્જન પેલા તો કઈ હતું નહીં, કઈ માટીમાંથી ભગવાને સર્જન કર્યું? વળી કુંભાર સર્જન કરે ત્યારે એના વાડામાં બેસીને સર્જન કરે, ભગવાન પાસે કયો વાડો હતો? ક્યાં બેસીને એને સર્જન કર્યું? હજી કોઈ સ્થાન જ નથી. આવા આવા પ્રશ્નો કરે. જેને ભગવાન એક પ્રજાપતિ, આપણે કુંભારને પ્રજાપતિ કહીએ તો ભગવાનને પ્રજાપતિ એટલે કુંભારની જેમ સર્જન કરનારો છે. તો અતર્ક ઐશ્વર્ય, આ ભગવાન ઐશ્વર્ય અતર્ક છે, તર્કની મર્યાદાની બહાર છે. ભગવાન કેવો છે? સર્જન કરનાર પણ છે અને સર્જન પણ છે. માતા પણ એ, પિતા પણ એ, માતા પણ એ. એમ કહેવાય વેદાંતની ભાષામાં કહે તો નિમિત્ત કારણ ભગવાન છે, ઉપાદાન કારણ ભગવાન. નિમિત્ત કારણ કોને કહેવાય? કુંભારને નિમિત્ત કારણ કહેવાય, માટેને ઉપાદાન કારણ કહેવાય. આપણા સામાન્ય અનુભવમાં આ બે જુદા જુદા હોય છે. એટલે આપણે કલ્પના કરી કે ભગવાન બેઠેલો છે અને માટેનો એક મોટો પિંડ છે, એમાંથી ભગવાને બધાનું સર્જન કર્યું એવી કલ્પના આપણે કરીએ. એવું નથી. નિમિત્ત કારણ ભગવાન, ઉપાદાન કારણ ભગવાન, ટૂંકમાં સર્જન કરનાર ભગવાન અને સર્જનના રૂપમાં પણ ભગવાન. માત્ર છે જે છે એ ભગવાન જ છે. આ પ્રકારે ભગવાનનું ઈશ્વરનું નિરૂપણ ગીતામાં કરવામાં આવ્યું અને ભક્તિનો પ્રારંભ થયો. કેવી રીતે? ભગવાન કે આ
कर्मफल ने आसक्ति नो त्याग थी शुरुआत कर रहे आ वस्तु बारमा अध्याय में कहवा आवशे आ प्रकार ने भक्ति ने भूमिका छे आ भूमिका थे ए पछी आ बारमा अध्याय नो प्रारंभ थाय छे तो आपणे आवती काल थी आ बारमा अध्याय एक एक श्लोक नी चर्चा करशु अने जोशो भगवान केवी रीते भक्ति नु निरूपण करे छे ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ हरिओम। परम पूज्य स्वामी ने ज्ञान सदरवाणी में आप सब धन्य थया। परम पूज्य श्रीमद्दशरथ नन्दन राम
सेवित राजा राम मारुति सेवित राजा राम राम जय राम रघु राम राम जय राम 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 जय राम रघु राम राम जय राम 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 जय राम सुखवर्धन राम कौसल्या सुखवर्धन राम श्रीमद् दशरथ नंदन राम श्रीमद् दशरथ नंदन राम जानकी जीवन श्री रघुराम जानकी जीवन श्री रघुराम मारुति सेवित राजा राम मारुति सेवित राजा राम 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 जय रघु राम राम जय राम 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 जय राम राम जय जय राम सीताराम जय राम सीताराम जय जय राम सीताराम जय राम सीताराम जय जय राम सीताराम समवदन विराजे चंद्रबिंब समवदन
ध्वनि मधुर प्यारे श्याम गीत ध्वनि मधुर प्यारे श्याम गीत ध्वनि मधुर प्यारे श्याम गीत ध्वनि मधुर प्यारे जय जगदीश्वरी माता सरस्वती शरणागत प्रतिपालन हारी जय जगदीश्वरी माता सरस्वती शरणागत प्रतिपालन हारी श्वेत वसन कमलासन सुंदर श्वेत वसन कमलासन सुंदर श्वेत वसन कमलासन सुंदर श्वेत वसन कमलासन सुंदर संग सखी शुभ हंस सवारी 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 ब्रह्मानंद मैं दास तुम्हारो ब्रह्मानंद मैं दास तुम्हारो ब्रह्मानंद मैं दास तुम्हारो ब्रह्मानंद मैं दास तुम्हारो वेद दर्शन पर ब्रह्म दुलारी वेद दर्शन पर प्रतिपालन हारी जय जगदीश्वरी माता सरस्वती शरणागत प्रतिपालन हारी जय जगदीश्वरी माता सरस्वती शरणागत प्रतिपालन हारी जय जगदीश्वरी माता सरस्वती शरणागत शरणागत प्रतिपालन हारी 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 शरणागत प्रतिपालन मधुशुंभ महिष मर्दिनी महाशक्तये नमो मधुशुंभ महिष मर्दिनी महाशक्तये नमो आदिदेव्य ज्योति महाकाली मा नमो मधुशुंभ महिष मर्दिनी महाशक्तये नमो मधुशुंभ महिष मर्दिनी
महाशक्तये नमो। ब्रह्मा विष्णु शिव स्वरूप त्वं न अन्यथा, ब्रह्मा विष्णु शिव स्वरूप त्वं न अन्यथा, ब्रह्मा विष्णु शिव स्वरूप त्वं न अन्यथा, ब्रह्मा विष्णु शिव स्वरूप त्वं न अन्यथा। चराचरस्य पालिका नमो नमः सदा, चराचरस्य पालिका नमो नमः सदा, चराचरस्य पालिका नमो नमः सदा, चराचरस्य पालिका नमो चराचरस्य पालिका नमो नमः सदा, चराचरस्य पालिका नमो नमः सदा, चराचरस्य पालिका नमो नमः सदा, चराचरस्य पालिका नमो नमः। हरि दिव्य ज्योति महाकाली मानमो, हरि दिव्य ज्योति महाकाली मानमो, मधुशुंभ महिष मर्दिनी महाशक्तये नमो, मधुशुंभ महिष मर्दिनी महाशक्तये नमो। ब्रह्मा विष्णु शिव स्वरूप त्वं न अन्यथा, ब्रह्मा विष्णु शिव स्वरूप त्वं न अन्यथा, चराचरस्य पालिका नमो नमः सदा, चराचरस्य पालिका नमो नमः सदा, चराचरस्य पालिका नमो नमः सदा, चराचरस्य पालिका नमो नमः सदा। आदि दिव्य ज्योति महाकाली मानमो, आदि दिव्य ज्योति महाकाली मानमो, मधुशुंभ महिष मर्दिनी महाशक्तये नमो, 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 महाशक्तये नमो, महाशक्तये नमो, महाशक्तये नमो, महाशक्तये नमो, महाशक्तये नमो, महाशक्तये नमो। शिव शंभो नंदन, महादेव शिव
सदना आनंद सदना मातंग वदना आनंद सदना माया विलोला मूषक वाहन माया विलोला मूषक वाहन माया विलोला मूषक वाहन माया विलोला मूषक वाहन माता महेश्वरी भवानी नंदन माता महेश्वरी भवानी नंदन माता महेश्वरी भवानी नंदन माता महेश्वरी भवानी नंदन महागणपते वंदित चरणा महागणपते वंदित चरणा महागणपते वंदित चरणा महागणपते वंदित चरणा मातंग वदना आनंद सदना मातंग वदना आनंद सदना महादेव शिव शंभो नंदना महादेव शिव प्रथम वंदना गौरी नंदन प्रथम वंदना गौरी नंदन पार्वती नंदन पाहि गजानन पार्वती नंदन पाहि गजानन प्रथम वंदना गौरी नंदन एक दंत शुभ विघ्न विनायक दंत शुभ विघ्न विनायक दंत शुभ विघ्न विनायक विघ्न हरण शुभ मंगल करना विघ्न हरण शुभ मंगल करना विघ्न हरण शुभ मंगल करना स्वरूपा पाहि गजानन प्रणव स्वरूपा पाहि गजानन प्रणव स्वरूपा
गजानन प्रणव स्वरूपा पाहि गजानन प्रथम वंदना गौरी नंदन प्रथम वंदना गौरी नंदन पार्वती नंदन पाहि गजानन पार्वती नंदन पाहि गजानन प्रथम वंदना गौरी नंदन प्रथम वंदना गौरी नंदन एक दंत शुभ विघ्न विनायक एक दंत शुभ विघ्न विनायक विघ्न हरण शुभ मंगल करना स्वरूपा पाहि गजानन प्रणव स्वरूपा पाहि गजानन प्रथम वंदना गौरी नंदन प्रथम वंदना गौरी नंदन प्रथम वंदना गौरी नंदन गजानना सदया जय जय गजानना सदया गजानना सदया जय जय गजानना सदया गजानना सदया जय जय गजानना सदया गजानना शंभु कुमारा गौरी तनया शंभु कुमारा गौरी तनया शंभु कुमारा गौरी तनया शंभु कुमारा गौरी तनया गजानना सदया जय जय गजानना सदया वरद गणेशा दुरित विनाशा वरद गणेशा दुरित विनाशा वरद गणेशा दुरित विनाशा वरद गणेशा दुरित विनाशा प्रणवाकारा नाथा सदया प्रणवाकारा Yeah.
विनाशा दुरित विनाशा वरद गणेशा दुरित विनाशा प्रणवाकारा नाथा सदया प्रणवाकारा नाथा सदया गजानना सदया जय जय गजानना सदया गजानना जानना।
रामं मनसा स्मरामि लोकाभिरामं मनसा स्मरामि आजानु बाहुं अरविंद नेत्रम् लोकाभिरामं मनसा स्मरामि भूलोक वैकुंठ बद्री निवासम् भूलोक वैकुंठ बद्री निवासम् प्रभु रघुरामं मनसा स्मरामि प्रभु रघुरामं
प्रभु रघुरामं मनसा स्मरामि प्रभु रघुरामं